ઇકોનોમિક્સ પાઠ 8 કૃષિ ક્ષેત્રમાં છે એ ચોથા લેક્ચરની અંદર મળ્યા છીએ. આપણે જોયું કે પહેલા લેક્ચરની અંદર કૃષિનું મહત્વ, ભારતમાં કૃષિની વર્તમાન સ્થિતિ કેવી છે તે, ત્યાર પછી ખેત ઉત્પાદકતા ઓછી હોવાના કારણો કયા કયા હતા અને ખેત ઉત્પાદકતા વધારવાના કારણો, ખેત ઉત્પાદકતા વધારવાના ઉપાયો વિશે વાત કરી. આજે આપણે ચોથા લેક્ચરની અંદર ટૂંકા પોઈન્ટની છે ચર્ચા કરવાની છે. એમાંનો એક પોઈન્ટ છે તે છે હરિયાળી ક્રાંતિ એટલે શું? હરિયાળી ક્રાંતિ એટલે શું? હરિયાળી ક્રાંતિની આપણે વાત કરીએ તો 1966 થી કૃષિ ક્ષેત્રની અંદર જે નવી આધુનિકતા આવી અને એની ઉપર જે અભૂતપૂર્વ જે સાધનોનો ઉપયોગ થયો વધારવામાં, એને આપણે હરિયાળી ક્રાંતિ તરીકે ઓળખીએ છીએ. 1966 પછી જે ખેત ઉત્પાદકતા વધારવામાં જે ઉત્પાદન વધાર્યું એના માટે જે કંઈ પરિવર્તનો આવ્યા, જે ટેકનોલોજી ક્ષેત્રે, એને આપણે હરિયાળી ક્રાંતિ તરીકે ઓળખીએ છીએ. ભારતમાં આપણે ખબર છે કે અગાઉની પરંપરા અનુસાર સેન્દ્રિય ખાતરો, બળદો, પછી બીજી કઈ રૂઢિ પરંપરાગત એવી રીતના છે ખેતી થતી હતી, પણ એની જગ્યાએ આધુનિક સાધનોનો છે ઉપયોગ થવા લાગ્યો. 1966 થી આધુનિક ખેતી છે એનો જન્મ થયો. એમાં હાઇબ્રિડ બિયારણોની વાત કરી, રાસાયણિક ખાતરોની વાત કરી, જંતુનાશક દવાની વાત કરી છે. ત્યાર પછી ટેકનોલોજીકલ જે સિંચાઈ યોજના છે એની વાત કરી છે. આ બધોનો સમાવેશ છે કે હરિયાળી ક્રાંતિની અંદર થતો જોવા મળે છે. આપણે જોયું કે 1960-61 ની અંદર ખેતી ક્ષેત્રની અંદર નવી ટેકનોલોજીમાં માત્ર 7 જિલ્લાને પાયલોટ પ્રોજેક્ટ છે એ આપવામાં આવ્યો. 7 જિલ્લાની અંદર પાયલોટ પ્રોજેક્ટનું છે અમલીકરણ થયું. એની અંદર સઘન ખેતીના કાર્યક્રમો કે ખેત ઉત્પાદકતા ઊંચી જાય, ખેત ઉત્પાદકતા વધે એવા કાર્યક્રમો છે એ કરવામાં આવ્યા. એના માટેની છે સંસ્થાઓ પણ આવી, તો કે ઇન્સેન્ટિવ એગ્રીકલ્ચર ડિસ્ટ્રિક્ટ પ્રોગ્રામિંગ તરીકે ઓળખવામાં આવ્યું. ત્યાર પછી હાઈ એલર્ન વેરાયટી પ્રોગ્રામ તરીકે ઓળખવામાં આવ્યું. કારણ કે ઉત્પાદન પદ્ધતિ જેમ વધે તેમ છે હરિયાળી ક્રાંતિમાં છે પરિવર્તન આવતું જાય. એટલે હરિયાળી ક્રાંતિ એટલે 1966 પછી જે ઉત્પાદન, ખેતી ઉત્પાદન ક્ષેત્રે છે ઊંચી ઉત્પાદકતા આવી, એને કારણે ખેતીમાં છે વધારો થયો અને આપણે હરિયાળી ક્રાંતિ તરીકે ઓળખીએ છીએ. ત્યાર પછી પાકની ફેરબદલી એટલે શું, અથવા પાકની ફેરબદલી કોને કહી શકાય? પાકની ફેરબદલી સમજાવો. પાકની ફેરબદલી એટલે કેવું કહી શકાય? પાકની ફેરબદલીની અંદર તો કે ખેતી કાર્યનું છે સ્વરૂપ દર્શાવે છે. પાકની ફેરબદલી જે વિવિધ પાકો છે લેવાતા હોય એ પાકની ફેરબદલી અંદર અનાજના છે બે પાકો, આપણે અનાજ પાકો અને અનાજેતર પાકો, એટલે એને આપણે રોકડિયા પાક તરીકે પણ છે એ ઓળખતા જોવા મળીએ છીએ. હવે આપણે ખબર જ છે કે અનાજની અંદર ઘઉં, ચોખા, બાજરી, જુવાર, મકાઈ આ બધા છે એ અનાજ પાકો છે. અનાજેતર પાકો એટલે રવિ પાકો કે જે ક્ષણ છે, તેલીબિયા છે, તમાકુ છે, મગફળી છે, એરંડા છે, આ બધા છે અનાજેતર પાકો છે. આ પાકની ફેરબદલીની વાત કરી કે ભાઈ અનાજના પાકો, ત્યાર પછી અનાજેતર પાકો, આ બધા છે લેવાય ત્યારે પાકની ફેરબદલી થાય. પણ એના ઉપર બે પરિબળો જવાબદાર છે, એક ટેકનોલોજીકલ પરિબળ અને એક આર્થિક પરિબળ. ટેકનોલોજીકલ પરિબળની અંદર જે વિસ્તારની અંદર જે પાકની ફેરબદલીની અંદર જમીન, આબોહવા, ત્યાર પછી બીજું કોઈ પણ મોસમ આ બધું જે લાગુ પડતું હોય તેના વિશેની છે એ વાત કરી છે. આ ટેકનોલોજીકલ પરિબળ છે. ઉદાહરણ તરીકે મધ્યપ્રદેશની અંદર જે બાજરીનું ઉત્પાદન છે એ તો ચોખાને લેવા. આમ રાજ્યોની અંદર સિંચાઈને આધારે જે ખેતી કરવામાં આવતી હોય છે તે ટેકનોલોજીકલ પરિબળ જોવા મળે છે. હવે આવકની છે એ અસમાનતાની વાત કરી છે. આર્થિક પરિબળ એટલે તો કે કિંમત અને આવકને જે મહત્વ આપવામાં આવ્યું હોય, ખેતીના સાધનો, ત્યાર પછી જુદી જુદી વીમા રક્ષણ યોજનાઓ, ત્યાર પછી તેની મુદતો, આ બધું છે પાકની ફેરબદલીને છે અસર કરતા પરિબળો છે.
ટેકનોલોજીકલ પરિબળ હોઈ શકે અને આર્થિક પરિબળ પણ હોઈ શકે. ત્યાર પછી આવશે કૃષિ સંશોધન. તો એના વિશે આપણે એક જ વાતમાં યાદ રાખીએ, કૃષિ સંશોધન. તો કૃષિ સંશોધન કરતી સંસ્થા છે એ નવીન છે પ્રયોગ કર્યા કરે કૃષિ ક્ષેત્રે અને નવીન ઉપર છે રિસર્ચ કર્યા કરશે કૃષિ સંશોધન વિશે. તો એ કૃષિ સંશોધનની અંદર આવે છે. તો એની અંદર મેં કીધું ને કે ઇન્ડિયન કાઉન્સિલ ઓફ એગ્રીકલ્ચર રિસર્ચ આ છે કૃષિ સંશોધન ક્ષેત્રે છે કાર્ય કરતી સંસ્થા છે. ઇન્ડિયન કાઉન્સિલ ઓફ એગ્રીકલ્ચર ત્યાર પછી રિસર્ચ આ કૃષિ સંશોધન ક્ષેત્રે કાર્ય કરતી સંસ્થા છે. તે હરિયાળી ક્રાંતિની અંદર પણ છે અસ્તિત્વ ધરાવે છે. સંશોધન કરી અને ખેડૂતોને છે માહિતી માર્ગદર્શન છે પૂરું પાડે છે. જે ખેડૂત છે અભણ છે, અજાણ છે, માહિતી અપૂરતી છે એને મદદ કરવામાં છે કૃષિ સંશોધન કાર્યરત છે. ત્યાર પછી આવશે પાક સંરક્ષણ. એ શું છે? પાક સંરક્ષણ કોને કહી શકાય? પાક સંરક્ષણ. પાક સંરક્ષણની અંદર છે જંતુનાશક દવાઓનો છે આપણે ઉપયોગ કરતા જોવા મળીએ છીએ. આજે પાક સંરક્ષણ નથી થતું તેને કારણે આપણી ખેત ઉત્પાદકતા છે નીચી જોવા મળે છે. જંતુનાશક દવાઓનો ઉપયોગ કરીએ તો ખેત ઉત્પાદકતા છે આપણે વધારી શકીએ છીએ. પરંતુ ભારત દેશ છે એ અન્ય દેશોની સરખામણીએ જંતુનાશક દવાઓનો છે ઓછો ઉપયોગ કરે છે. પાક સંરક્ષણ કદી છે થતું નથી. એની અંદર આપણે જોઈએ કે અમેરિકા છે તે 7 કિલોગ્રામ, યુરોપ છે તે 2.5 કિલોગ્રામ, જાપાન છે તે 12 કિલોગ્રામ અને ભારત દેશ માત્ર 0.5% જેટલો જ છે જંતુનાશક દવાનો ઉપયોગ કરે છે. તેથી ખેત ઉત્પાદકતા એને વધારી શકાય નહીં. એટલે એને કારણે આપણી જે ખેતી છે તે નિંદણ, ત્યાર પછી જંતુઓ, ત્યાર પછી પશુ પંખીઓ આ બધાના રોગોને કારણે છે આપણે પાક સંરક્ષણ છે એ થવું જોઈએ. જેને કારણે છે આપણે યોગ્ય પાકની છે વૃદ્ધિ કરી શકીએ. ભારતમાં જંતુનાશક દવાઓની અમુક ખેડૂતોને જાણકારી હોતી નથી, માહિતી નથી હોતી. તો એને એનાથી માહિતગાર કરી અને પાક સંરક્ષણ ક્ષેત્રે છે એ વધુને વધુ કાર્ય કરતા થવા જોઈએ. એ મોટો પ્રશ્ન છે. ભારતમાં થતો જંતુનાશક દવાઓનો અયોગ્ય ઉપયોગ પર્યાવરણ અને માનવજાત બંને માટે છે નુકસાનકારક છે. એટલે પાક સંરક્ષણ છે થવું જોઈએ. ભારતમાં જે સંસ્થા છે કે સેન્ટ્રલ ઇન્સ્ટિટ્યુટ બોર્ડ ઓફ રેગ્યુલેશન કમિટી આ જે ખેડૂત છે જંતુનાશક દવાઓનો યોગ્ય ઉપયોગ કરતો થાય, જુદા જુદા પ્રકારના માહિતી, ઝેરીપણાની માહિતી એ પોતા પાસે રાખે કે કયો રોગથી કેવું રક્ષણ મેળવી શકાય છે, કયા રોગથી છે એ પાકને કેવી રીતના બચાવી શકાય છે. તો આ એક પાક સંરક્ષણના છે મુદ્દાની અંદર આપણે એને લઈ શકીએ છીએ. તો આ 4 પરીક્ષાની અંદર પણ છે મિત્રો પૂછાઈ શકે 2 ગુણની અંદર અને આપણે એને એમ પણ યાદ રાખી શકીએ. હરિયાળી ક્રાંતિને આપણે યાદ રાખવી હોય તો 1966 પછી છે આપણે યાદ રાખી શકીએ છીએ. પાકની ફેરબદલીને છે આપણે યાદ રાખવી હોય તો જુદા જુદા જે પાકો છે એની ઉપર છે તે ટેકનોલોજીકલ પરિબળોની વાત કરી છે. ત્યાર પછી કૃષિ સંશોધનને આપણે યાદ રાખવું હોય તો જે રિસર્ચ કરતી સંસ્થાઓ છે કૃષિ સંશોધન ક્ષેત્રે, જો કૃષિ સંશોધનની અંદર રિસર્ચ કરતી સંસ્થાઓની અંદર મત્સ્યપાલન, પશુપાલન આ બધાનો પણ છે સમાવેશ થતો જોવા મળે છે કૃષિ સંશોધનની અંદર. ફક્ત ખાલી ખેતીની જ વાત નથી કરી પણ પશુપાલન હોય, મત્સ્યપાલન હોય એને પણ છે કૃષિ સંશોધનની અંદર છે એ કાર્ય કરવામાં મદદરૂપ બને છે. પાક સંરક્ષણની અંદર છે એ આજના મુદ્દાને આપણે જોઈએ કે ભારતમાં જે જંતુનાશક દવાઓનો ઉપયોગ છે એ ઓછો થતો છે જોવા મળતો હોય તો એનો વધારે ને વધારે છે જંતુનાશક દવાઓનો ઉપયોગ કરે, વધારે ને વધારે તે મદદરૂપ થાય એટલા માટે છે પાક સંરક્ષણ છે એ જરૂરી છે. તો વિદ્યાર્થી મિત્રો આજે આપણે છે હરિયાળી ક્રાંતિ એટલે શું એના વિશે ભણ્યા, પાકની ફેરબદલી વિશે ભણ્યા, કૃષિ સંશોધન વિશે ભણ્યા, પાક સંરક્ષણ વિશે ભણ્યા. અહીંયા પાઠને છે આપણે પૂર્ણ વિરામ કરીએ છીએ અને નેક્સ્ટ લેક્ચરમાં આપણે આની પ્રશ્ન બેંક કેવા પ્રશ્નોની માહિતી છે એ પૂછાય એના વિશે થોડીક ચર્ચા કરશું.